હેલો ફ્રેન્ડ્સ, વેલકમ ટુ માય યુટ્યુબ ચેનલ. આજના વિડીયોમાં આપણે ધોરણ 7 વિષય ઇંગ્લિશ સેમેસ્ટર 2 તેનું યુનિટ 2 સ્ટેપ બાય સ્ટેપ તેનું ટેક્સ્ટ બુકની અંદર સોલ્યુશન જોઈશું. આ વિડીયોમાં આપણે એક્ટિવિટી 2, 6, 8 અને 9નું સોલ્યુશન જોવાના છે. તો પહેલાં આપણે એક્ટિવિટી 2 જોઈએ. તો એક્ટિવિટી 2 એ છે હોમમેડ હાઉસફ્લાય હનીબી ટ્રેપ. એટલે હાઉસફ્લાય એટલે જે ઘરમાં માખીઓ હોય છે એ, અથવા હનીબી એટલે મધમાખી, તે પકડવાનો ટ્રેપ એટલે પાંજરું બનાવવાનું છે, હોમમેડ ઘરે. ઓકે, તો આપણે પહેલાં એનું ગુજરાતી જોઈએ. મોસ્કિટોસ એન્ડ ફ્લાઇઝ આર નાસ્ટી પેટ્સ. મચ્છરો અને માખીઓ ગંદા અને ઉપદ્રવી જંતુઓ છે. દે સ્પ્રેડ મલેરિયા, કોલેરા એન્ડ ટાઇફોઇડ. સ્પ્રેડ એટલે ફેલાવે છે, તો તે મલેરિયા, કોલેરા અને ટાઇફોઇડ ફેલાવે છે. વી હેવ અ સ્વોર્મ્સ ઓફ ફ્લાઇઝ એન્ડ મોસ્કિટોઝ ઇન મોન્સૂન એન્ડ વિન્ટર. તો સ્વોર્મ્સ એટલે જે મધમાખી કે મચ્છરોનું ટોળું હોય એને સ્વોર્મ્સ કહેવાય. તો મોન્સૂન એટલે ચોમાસા અને વિન્ટર એટલે શિયાળા. શિયાળામાં આપણે ત્યાં મચ્છરો અને માખીઓના ઝુંડ જોવા મળે છે. વી ટ્રાય ટુ કિલ ધેમ. આપણે તેને મારવાનો પ્રયત્ન કરીએ છીએ. બટ ઇટ ઇઝ વેરી ડિફિકલ્ટ ટુ કેચ અ ફ્લાય ઓર અ મોસ્કિટો. પણ માખી કે મચ્છરને પકડવું ખૂબ અઘરું હોય છે. સો વી બીકેમ ધ વિક્ટિમ્સ ઓફ ધેર બાઇટ્સ. વિક્ટિમ્સ એટલે ભોગ બનનાર, જે ભોગ બન્યું હોય એ. ધેર બાઇટ્સ એટલે તેમના ડંખનો. તો આપણે તેમના ડંખનો ભોગ બનીએ છીએ. વી અપ્લાય મેની ઇન્સેક્ટિસાઇડ્સ. ઇન્સેક્ટિસાઇડ્સ એટલે જંતુનાશક. આપણે ઘણી જંતુનાશક દવાઓ વાપરીએ છીએ. બટ દે આર નોટ મચ ઇફેક્ટિવ. પણ તે ખૂબ અસરકારક હોતી નથી. હિયર ઇઝ એન ઇઝી સોલ્યુશન. તો અહીંયા એક સરળ ઉપાય છે. વી કેન પ્રિપેર અ ટ્રેપ ટુ કેચ એન્ડ કિલ ધ ફ્લાઇઝ એન્ડ મોસ્કિટોઝ. આપણે માખી અને મચ્છરને પકડવા અને મારવા માટે એક ટ્રેપ એટલે એક પાંજરું બનાવી શકીએ. ઇટ ઇઝ અ સિમ્પલ ટ્રેપ. તે એક સાદું પાંજરું છે. તો ટુ મેક ધીસ ટ્રેપ વી રિક્વાયર ધ ફોલોઈંગ થિંગ્સ. આ ટ્રેપ બનાવવા માટે રિક્વાયર એટલે જરૂરી, આપણે નીચેની વસ્તુઓની જરૂર પડશે. એન એમ્પ્ટી પ્લાસ્ટિક બોટલ ઓફ વોટર. એમ્પ્ટી એટલે ખાલી, તો પાણીની એક પ્લાસ્ટિકની ખાલી બોટલ. અ પેર ઓફ સીઝર્સ. જો કાતર હોય ને, એને એક હોય ને તો પણ એને અ પેર ઓફ સીઝર જ કહેવાય. એક કાતર એટલે એક કાતર. સેલો ટેપ અથવા ગમ ટેપ, ગુંદર ટેપ. ડિશવોશિંગ લિક્વિડ એટલે જે વાસણ ઘસવાનું લિક્વિડ, અને પાણી. ફૂડ આઇટમ્સ, તો ખાવાની વસ્તુઓમાં શું જોઈશે આપણે? વેરી સ્મોલ પીસીસ ઓફ એપલ. તો સફરજનના નાના ટુકડા, ખૂબ નાના ટુકડા. 5 ગ્રામ્સ ઓફ શુગર, 5 ગ્રામ ખાંડ. એન્ડ અ ફ્યુ ડ્રોપ્સ ઓફ લેમન જ્યુસ, અને થોડા ટીપા લીંબુનો રસ. ફોલો ધ ઇન્સ્ટ્રક્શન. નીચેની સૂચનાને આપણે અનુસરવાની છે. તો પહેલાં શું કરવાનું જોઈએ, આપણને ચિત્રો પણ આપ્યા છે. ટેક અ પ્લાસ્ટિક બોટલ, એટલે આપણે એક પ્લાસ્ટિકની બોટલ લેવાની. કટ ઇટ ઇન્ટુ 2 પીસીસ એઝ શોન ઇન ધ પિક્ચર. પિક્ચરમાં કેવું દેખાડ્યું છે, જો ઉપરનું જે હોય ને એ આટલું નાનું કાપવાનું, ને આ રીતે એને આપણે કટ કરવાની છે. રિમૂવ ધ કેપ ફર્સ્ટ. કેપ એટલે જે બોટલનું ઢાંકણું હોય એ આપણે દૂર કરવાનું છે. ટર્ન ધ સ્મોલ પીસ, એટલે જે નાનો ભાગ છે એને અપસાઇડ ડાઉન, આ રીતે એને, આ જે બોટલનું જે ભાગ છે ઢાંકણાનો ભાગ, એ અંદર જવા દેવાનો. આ રીતે એને ગોઠવવાનું છે. અટેચ ધ 2 પાર્ટ્સ વિથ ધ સ્ટેપલ ઓર અ પીસ ઓફ ટેપ. એ પાર્ટને આપણે સ્ટેપલર આવે છે જેનાથી, અથવા તો ટેપથી આપણે ચોંટાડવાનું છે. પુટ ડ્રોપ ધ ફૂડ એટ ધ બોટમ ઓફ ધ બોટલ. હવે આમાંથી આપણે જે ફૂડ એટલે કે જે શુગર છે, લેમન જ્યુસનો ફ્યુ ડ્રોપ્સ છે, એ આપણે અંદર નાખવાના છે. ઓકે, આ અટેચ તો અહીંથી, ઓકે, અહીંયા આ રીતે નાખવાનું છે. આ રીતે આપણો ટ્રેપ
તૈયાર થઈ ગયો છે. ઓકે, અવર ડિવાઇસ ધ મોસ્કીટો ટ્રેપ ઇઝ રેડી. ટ્રેપ આપણું તૈયાર થઈ ગયું છે. હેંગ ઇટ ઇનસાઇડ યોર હાઉસ ઓર રૂમ. એને લટકાવી દો તમારા રૂમમાં કે ગમે ત્યાં. હવે હાઉ ઇટ વર્ક્સ, આ કામ કેવી રીતે કરે છે. આ જે ટ્રેપ બનાવ્યો બરાબર, એ કામ કેવી રીતે કરે છે. તો સુગર વોટર, ડિશવોશિંગ લિક્વિડ એન્ડ અધર ફૂડ આઇટમ્સ વિલ અટ્રેક્ટ ધ ફ્લાઇઝ એન્ડ મોસ્કીટોઝ. આપણે જ્યાં ભેગું કર્યું સુગર એટલે ખાંડનું પાણી છે, ડિશવોશિંગ લિક્વિડ અને જે એપલના પીસીસ છે, એની જે સ્મેલ બને એનાથી શું થાય, માખીઓ અને મચ્છરો એટ્રેક્ટ એટલે આકર્ષિત થાય એની બાજુ. દે વિલ એન્ટર ધ ટ્રેપ એટલે પછી એની અંદર આવશે આકર્ષાઈને સુગંધથી. દે વિલ ફોલ ઇન્ટુ ધ લિક્વિડ એટલે લિક્વિડમાં પડશે, પણ અંદર તો કેવું છે, પાણી છે. તો દેર વિંગ્સ વિલ બી વેટ. વિંગ્સ એટલે એમની પાંખો, વેટ એટલે ભીની, તો તેમની પાંખો ભીની થશે. દે વિલ નોટ બી એબલ ટુ ફ્લાય બેક. પાંખો ભીની થશે એટલે ફરી ઉડી શકવા સક્ષમ રહેશે નહીં. પણ ખાલી નોટ એટલે ધ્યાન શું રાખવાનું, તો ધ ડિસ્ટન્સ બિટવીન ધ અપસાઇડ ડાઉન નેક એટલે જે આપણે બોટલની ઉપરનું જે આ રીતે નાખ્યું હતું આ બરાબર, આ ઢાંકણું અને આ એ ડિસ્ટન્સ. તો એન્ડ ધ લિક્વિડ એટ ધ બોટમ શુડ નોટ બી મોર દેન 2 સેન્ટીમીટર. 2 સેન્ટીમીટરથી ડિસ્ટન્સ વધારે હોવું જોઈએ નહીં. બરાબર. હવે આપણે આ જે સમજ્યા એમાં એક્ટિવિટી બી છે, રાઇટ ટ્રુ ઓર ફોલ્સ ઇન ધ બોક્સ. કરેક્ટ ધ ફોલ્સ સ્ટેટમેન્ટ એન્ડ રાઇટ ધેમ. તો ટ્રુ ફોલ્સ લખવાનું છે અને ખોટું સ્ટેટમેન્ટ હોય તો આપણે કરેક્ટ કરીને લખવાનું છે. તો ફર્સ્ટ છે, મોસ્કીટોઝ એન્ડ ફ્લાઇઝ આર અવર કોમ્પિટિટર્સ. તો રોંગ. દે આર અવર એનિમીઝ. તે આપણા દુશ્મન છે. તો અહીં શું લખીશું, ફોલ્સ. અને આપણે રાઇટ સ્ટેટમેન્ટ લખીશું, મોસ્કીટોઝ and flies are our enemies. ઓકે, એનિમીઝ છે આપણા, એનિમીઝ એટલે દુશ્મન. સેકન્ડ છે, મોસ્કીટોઝ પ્રિપેર અ સિમ્પલ ટ્રેપ ટુ કિલ મેન એટલે કે મચ્છરો પાંજરું તૈયાર કરે છે માણસને મારવા માટે. તો આ વાક્ય ફોલ્સ, ખોટું છે. તો રાઈટ શું છે, મેન પ્રિપેર અ સ્મોલ ટ્રેપ. લખીશું, મેન પ્રિપેર અ સિમ્પલ ટ્રેપ ટુ કિલ મોસ્કીટોઝ અથવા મસ્કીટોઝ બી કહેવાય. બરાબર. આગળ, ડોન્ટ રિમૂવ ધ બોટમ ઓફ ધ બોટલ એટલે જે બોટલનું બોટમ એટલે જે તળિયું છે એ કાઢવાનું નથી. તો ધીસ ઇઝ ટ્રુ. ફોર 2 પાર્ટ્સ ઓફ ધ બોટલ આર અટેચ એને આપણે જોડવાના છે. તો ટ્રુ. અને લાસ્ટમાં છે, યુઝ સીઝર્સ ટુ કટ ધ ફૂડ આઇટમ. ફૂડ આઇટમને આપણે સફરજન કાપવા આપણે સીઝર કાતર વાપરવાની નથી, આપણે તો બોટલ કાપવા વાપરવાની છે. તો આ કેવું છે, ફોલ્સ છે. રાઈટ થશે, યુઝ સીઝર ટુ કટ ધ બોટલ. યુઝ સીઝર્સ ટુ કટ ધ બોટલ. ઓકે. સી છે, ફિલ ઇન ધ બ્લેન્ક્સ યુઝિંગ ધ વર્ડ્સ ઇન ધ બ્રેકેટ્સ. અહીંયા આપણને બ્રેકેટમાં અમુક વર્ડ્સ આપ્યા છે તેનો ઉપયોગ કરીને આપણે લખવાનું છે. તો આઈ ટૂક અ બોટલ. ટૂક એટલે લેવું. મેં એક બોટલ લીધી. ત્યારબાદ છે, આઈ કટ ધ બોટલ. પછી બોટલને શું કરવાની છે, આપણે કટ કરવાની છે. તો અહીંયા આવશે કટ. આઈ કટ ધ બોટલ વિથ, શેના વડે કાપી આપણે, તો સીઝર વડે. આઈ રિમૂવ ધ કેપ. પછી બોટલનું ઢાંકણું શું કરવાનું છે, રિમૂવ, દૂર કરવાનું છે. એટલે અહીંયા આવશે રિમૂવ
I remove the cap. Then I put the part upside down આવશે. શું આવશે? Upside down on the bottle. Upside down on the bottle. I stitch. શું આવશે? Stitch both the part with a sticky tape. સ્ટીકી ટેપથી બંને પાર્ટ આપણે જોડવાના છે. My trap was ready. ઓકે, હવે એક્ટિવિટી 6 જોઈએ. તો એક્ટિવિટી 6 એ છે વર્ક ઇન પેર્સ, એટલે જોડીમાં કામ કરવાનું છે. લક્ષ્મણ પ્રિપેર્ડ a set of cards. So Lakshman prepared a set of cards to show how to make a lemon શરબત. લીંબુ શરબત કઈ રીતે બનાવું, તો તેના માટે લક્ષ્મણે કેટલાક કાર્ડ તૈયાર કર્યા છે. બટ હી ફોરગોટ ટુ રાઇટ ધ ઇન્સ્ટ્રક્શન ફોર ઈચ કાર્ડ, પણ કાર્ડની નીચે સૂચના લખવાની હતી તે ભૂલી ગયો છે. રાઇટ ધ ઇન્સ્ટ્રક્શન ઇન ધ બ્લેન્ક્સ. તો અહીંયા જે આપણને ખાલી જગ્યા આપી છે એમાં આપણે ઇન્સ્ટ્રક્શન લખવાની છે. તો પહેલું છે મિક્સ, બરાબર. તો મિક્સ ક્યારે કરવાનું હોય, તો જ્યારે આપણે અંદર ખાંડ નાખ્યું હોય, બરાબર, શુગર, એ મિક્સ કરવા માટે આપણે આ સ્પૂનનો ઉપયોગ કરીએ છીએ. તો આપણે શું લખીશું? સ્ટીર વિથ અ સ્પૂન ટુ મિક્સ શુગર ઇન વોટર. Stir with a spoon to mix sugar in water. ત્યારબાદ છે કટ. તો લેમનને આપણે કટ કરવાનું છે, તો લખીશું કટ ધ લેમન વિથ અ નાઇફ. with a knife. ત્યારબાદ થર્ડ છે ટેક આઉટ સીડ્સ. સીડ્સ એટલે બીજ આપણે બહાર કાઢવાના છે, તો લખીશું ટેક આઉટ લેમન સીડ્સ વિથ અ સ્પૂન. ટેક આઉટ લેમન સીડ્સ વિથ અ સ્પૂન. ત્યારબાદ થર્ડ છે પોર. તો પોર વોટર ઇન ધ ગ્લાસ. પોર એટલે આમ જે રેડીએ ને આપણે, પોર વોટર ઇન ધ ગ્લાસ. ત્યારબાદ છે એડ. તો અંદર આપણે શુગર એડ કરવાની છે, તો એડ સમ શુગર ઇન ધ ગ્લાસ. ઇન ધ ગ્લાસ. ત્યારબાદ બીજું સોલ્ટ એડ કરવાનું છે આપણે, તો ત્યાં આપણે લખીશું એડ સમ સોલ્ટ ટુ. ટુ એટલે TOO એટલે પણ મીઠું પણ એડ કરવાનું છે એમ. અને ત્યારબાદ રાઈટ છે સ્ક્વીઝ. સ્ક્વીઝ એટલે લીંબુ આપણે જે નીચોઈએ એને સ્ક્વીઝ કહેવાય. તો સ્ક્વીઝ લેમન ઇન્ટુ ધ વોટર. ઓકે, અને ત્યારબાદ છે અરેન્જ ધ સેન્ટેન્સીસ, રીડ ધ પ્રોસેસ ઓફ લેમન શરબત. તો આપણે આ જે સેન્ટેન્સ છે બધા આડા અવડી છે, આપણે એને ક્રમમાં ગોઠવવાના છે. તો પહેલું શું આવશે? લક્ષ્મણ પોર્ડ સમ વોટર ઇન ધ ગ્લાસ. ત્યારબાદ આવશે હી એડેડ સમ શુગર ઇન ઇટ. હી એડેડ સમ શુગર in it. ત્યારબાદ થર્ડ આવશે he also added some salt.
ત્યારબાદ છે હી કટ અ લેમન. લેમન ઓકે. ત્યારબાદ શું કરશે ને સ્ક્વીઝ કરશે. હી સ્ક્વીઝ લેમન ઇન્ટુ ધ વોટર. આપણે શોર્ટમાં લખીએ સ્ક્વીઝડ લેમન ઇન્ટુ ધ વોટર. ત્યારબાદ 6 છે હી ટુક આઉટ લેમન સીડ્સ. હી ટુક આઉટ એટલે બહાર કાઢ્યા લેમન સીડ્સ. ત્યારબાદ 7 છે હી સ્ટીર મિક્સચર. સ્ટીર એટલે હલાવવું. હી સ્ટીર ધ મિક્સચર with a spoon. ઓકે. ત્યારબાદ સી છે આન્સર ધ ફોલોઈંગ ક્વેશ્ચન્સ. તો ફર્સ્ટ છે વોટ ડીડ લક્ષ્મણ યુઝ ટુ મિક્સ શુગર. શુગર મિક્સ કરવા માટે એણે શેનો ઉપયોગ કર્યો હતો. તો આપણે લખીશું ટુ મેક શુગર લક્ષ્મણ use a spoon. To mix sugar Lakshman used a spoon. Second, how much of sugar did Lakshman add? કેટલી સુગર એડ કરી? તો લક્ષ્મણ એડેડ અ સ્પૂનફુલ. સ્પૂનફુલ એટલે 1 ચમચી. અ સ્પૂનફુલ એટલે 1 ચમચી. તો લખીશું લક્ષ્મણ એડેડ a spoonful of sugar. ત્યારબાદ થર્ડ એટ વોટ ટાઈમ ડીડ લક્ષ્મણ યુઝ અ સ્પૂન. સ્પૂન કયા સમય ઉપયોગ કરી? તો લખીશું હી યુઝ સ્પૂન. અહીંથી લખીએ આપણે હી યુઝડ સ્પૂન ટુ એડ sugar, salt, to take out seeds. એટલે શુગર એડ કરવા, સોલ્ટ એડ કરવા, બીજ બહાર કાઢવા. ટુ ટેક આઉટ સીડ્સ એન્ડ ટુ સ્ટીર ધ મિક્સચર. મિશ્રણ હલાવવા માટે. ત્યારબાદ છે વોટ ડીડ લક્ષ્મણ ડુ આફ્ટર સ્ક્વીઝિંગ ધ લેમન. લેમન સ્ક્વીઝ કર્યા પછી શું કર્યું? તો લક્ષ્મણ ટુક આઉટ લેમન સીડ્સ. તો આપણે લખીશું આફ્ટર squeezing the lemon Lakshman took out lemon seeds with a spoon. ત્યારબાદ વાય ડીડ લક્ષ્મણ એડ સોલ્ટ ઇન ઇટ. મીઠું કેમ ઉમેર્યું? તો જે ખટાશ છે તે ઓછી કરવા માટે. તો આપણે લખીશું લક્ષ્મણ એડેડ સોલ્ટ ટુ લેસન એટલે ઓછી કરવા. સોરનેસ એટલે ખટાશ ઓછી કરવા માટે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપણે એક્ટિવિટી 8 અને 9 બીજા વિડીયોમાં જોઈશું, કેમ કે પછી વિડીયો ખૂબ જ લાંબો થઈ જશે એટલા માટે. ઓકે, થેન્ક યુ.